હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું લંચ કે ડિનરમાં ઝટપટથી બનાવીને સર્વ કરી શકાય એવું કેપ્સિકમ અને બટાકાનું શાક। સિમ્પલ રૂટીન મસાલાથી જ બનતું આ એક શાક છે જેને તમે જ્યારે ઘરમાં કોઈ બીજા શાક ના હોય ત્યારે બનાવીને રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો, કારણ કે કાંદા, ટામેટાં, બટાકા, કેપ્સિકમ આ બધી એવી બેઝિક સબ્જી છે જે દરેકના ઘરોમાં હોય જ છે। ખાવામાં આ શાક એકદમ ટેસ્ટી લાગે છે। જો પહેલાં ક્યારેય ટ્રાય ના કર્યું હોય તો એકવાર રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો। તો ચલો આ ટેસ્ટી શાક બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક કડાઈમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું। તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરીશું। 5 ચમચી જીરું અને 5 ચમચી રાઈ ઉમેરી છે, સાથે જ આપણે 5 ચમચી હિંગ ઉમેરી છે। 1 નંગ સૂકું લાલ મરચું ઉમેરીશું અને હવે એમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। બરાબર મિક્સ કરીને આ પેસ્ટને આપણે 1 મિનિટ માટે સાંતળી લઈએ। 1 મિનિટ આપણી પેસ્ટ સાંતળાઈ જાય એ પછી આપણે એમાં એક મીડિયમ સાઇઝનો કાંદો બારીક સમારીને ઉમેરી દઈશું। ગ્રામમાં 70 ગ્રામનો એક કાંદો લઈને બારીક સમારીને મેં એડ કર્યો છે। તો કાંદો થોડો સોફ્ટ થાય ત્યાં સુધી ઢાંકીને એને ચડવા દઈએ। આપણે એને બ્રાઉન નથી કરવાનો। 2 મિનિટ પછી આપણા કાંદા જ્યારે થોડા સોફ્ટ થઈ જાય ત્યારે આપણે એમાં એક મીડિયમ સાઇઝનું ટામેટું ઉમેરીશું। ગ્રામમાં 120 ગ્રામનું આ ટામેટું છે જેને મેં ઝીણું સમારીને ઉમેર્યું છે। સાથે જ એક મીડિયમ સાઇઝનું 120 ગ્રામનો જ બટાકો છોલીને ધોઈને લાંબો સમારીને ઉમેર્યો છે। સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ। કેપ્સિકમના ભાગનું પણ મીઠું મેં અત્યારે જ એડ કરી દીધું છે અને કેપ્સિકમ જલ્દી ચડી જાય છે તો મેં અત્યારે નથી ઉમેર્યા, પછીથી એડ કરીશું। તો બરાબર મિક્સ કરીને ઢાંકીને 3 થી 4 મિનિટ માટે બધું જ આપણે ચડવા દઈશું। 3 થી 4 મિનિટ કૂક કર્યા પછી તમે જોઈ શકો છો ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે અને બટાકા પણ આપણા સરસ ચડી ગયા છે। તમે જોઈ શકો છો બટાકો બિલકુલ પણ કાચો નથી। તો હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું। 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। 1 ટેબલસ્પૂન આપણે એમાં 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું। 2 ટેબલસ્પૂન શેકેલા સિંગદાણાનો પાવડર ઉમેરીશું અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈશું। મીઠું આપણે પહેલાં જ એડ કરી દીધું હતું એટલે ફરીથી આપણે મીઠું એડ નથી કરવાનું। હવે આપણે એની અંદર જે લાંબા કાપેલા કેપ્સિકમ છે એ પણ એડ કરી દઈએ। અહીંયા મેં 4 નાની સાઇઝના કેપ્સિકમ લાંબા કાપીને લીધા છે। ગ્રામમાં 160 ગ્રામ જેટલા આ કેપ્સિકમ છે। તો બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકીને ફરીથી આપણે 2 થી 3 મિનિટ એને ચડવા દેવાનું છે જેથી કેપ્સિકમ પણ આપણા ચડી જાય। આ શાકની અંદર બિલકુલ આપણે પાણી નથી ઉમેરવાનું। આ રીતે આપણે સૂકું જ શાક રેડી કરવાનું છે। 2 થી 3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ। કેપ્સિકમ પણ આપણા સરસ ચડી ગયા છે। આપણે એકદમ મેશી થઈ જાય એટલા કેપ્સિકમ કૂક નથી કરવાના। તો હવે છેલ્લે આપણે એની અંદર 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા ધાણા એડ કરી દીધા છે, ઝીણા સમારેલા, અને આ શાકને આપણે સર્વ કરી લઈશું। જ્યારે પણ તમારા ઘરમાં બીજું કોઈ શાક ના હોય ત્યારે ઝટપટથી ફક્ત 10 જ મિનિટમાં આ શાક બનાવીને તમે ખાઈ શકો છો। સૂકું શાક છે તો લંચ બોક્સમાં પણ લઈ જઈ શકો છો। જો આજની આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે।